समाचार विस्तारपूर्वक जोईए। प्रधानमंत्री नरेन्द्र मोदी आजे रशियाना प्रवासे छे, ज्यां तेओए सोची शहेरमां रशियाना राष्ट्रपति व्लादिमीर पुतिन साथे अनौपचारिक बैठक करी हती। राष्ट्रपति पुतिने पोते पीएम मोदी ने अनौपचारिक मुलाकात माटेनुं आमंत्रण आप्युं हतुं। आ मुलाकात दरमियान प्रधानमंत्रीए रशिया ने भारतना संबंधोने एक मजबूत अने अतूट संबंध गणाव्यो हतो। प्रधानमंत्रीए चौथी वखत रशियाना राष्ट्रपति तरीके चूंटावा माटे पुतिन ने अभिनंदन पाठव्या हता। साथे तेमणे कह्युं कि भारत रशिया ने हमेशा विश्वमंच पर पोतानी सशक्त भूमिका भजवता देश तरीके जोवा मांगे छे। प्रधानमंत्रीए बन्ने देशोना राजनैतिक संबंधो विशे जणाव्युं कि आ नवा संबंधनी शरूआत पूर्व प्रधानमंत्री अटल बिहारी वाजपेयीथी थई हती, जे हजी पण चालू छे। विश्वमंच पर तेमना रशियाना अतुलनीय सहयोग माटे आभार व्यक्त कर्यो हतो। प्रधानमंत्रीए कह्युं कि एससीओमांथी स्थायी सदस्यता माटे रशियानुं योगदान अगत्यनुं छे। कर्नाटकमां कुमार स्वामीना शपथ लेवाना एक दिवस पहला भाजप पार्टी अध्यक्ष अमित शाहे आजे दिल्लीमां एक प्रेस कॉन्फरन्स करी कर्नाटक विधानसभानी चूंटणीना परिणाम संदर्भमां जणाव्युं हतुं कि सौथी मोटी पार्टी होवाना नाते सरकार बनावानो दावो तेमणे न कर्यो होत तो ते कर्नाटकनी जनतानुं अपमान गणात। તેમણે કોંગ્રેસ પર કટાક્ષ કરતા જણાવ્યું કે કઈ વાતનો જશ્ન મનાવી રહ્યા છે, જ્યારે કર્ણાટકની જનતાએ કોંગ્રેસ અને જેડીએસને નકારી દીધી છે તો પછી શું વિચારી બંને એકબીજા સાથે ગઠબંધન કર્યું છે? કર્ણાટકની જનતાએ અમને જનાદેશ આપ્યો છે, જનાદેશ વિરુદ્ધ જઈ જેડીએસે કોંગ્રેસને સાથ આપ્યો છે। અમે કર્ણાટકમાં સૌથી મોટી પાર્ટી બનીને ઉભર્યા છીએ, જ્યારે કોંગ્રેસના અડધાથી વધુ મંત્રીઓ હાર્યા છે। 2019માં ફરી અમે અમારી સરકાર બનાવીશું તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો। पूर्ण बहुमत न होने की स्थिति में सबसे पहला अधिकार किसी एक दल का अगर सरकार बनाने का बनता है तो सबसे बड़े दल में के रूप में जो उभरे हैं वो पार्टी का बनता है, जो कि भारतीय जनता पार्टी का है। मैंडेट के खिलाफ जाकर कांग्रेस ने जेडीएस का समर्थन किया है, मैंडेट के खिलाफ जाकर जेडीएस ने कांग्रेस का समर्थन लिया है। और मैं मानता हूं कि ये अपवित्र गठबंधन है। अब सरकार बनाने की गतिविधि उन्होंने चालू करी है, बात का जश्न मना रहे हैं, पीपीपी हो जाने का जश्न बना रहे हैं। सिर्फ पंजाब पांडिचेरी और परिवार में कांग्रेस बचकर रह गई है, इस जश्न बना रहे हैं। રશિયા, ચીન અને અમેરિકા બાદ ભારત પોતાના સશસ્ત્ર દળોને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુક્ત કરવાની તૈયારીમાં છે। આ નિર્ણય સશસ્ત્ર દળોના સંચાલનની તૈયારીને ઉત્તેજન આપવાના ઉદ્દેશથી લેવાયો છે। રક્ષા મંત્રાલયમાંથી મળેલી જાણકારી અનુસાર ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રશેખરની અધ્યક્ષતામાં એક ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે, જેઓ આ યોજનાના નિર્દેશો અને ઢાંચાને અંતિમ રૂપ આપશે। रक्षा उत्पादन सचिव अजय कुमारे जणाव्युं छे कि भविष्य में आर्टिफिशियल इंटेलिजेंस दरेक चीज ने प्रभावित करवा जई रही छे, ते आपणा सामान्य जीवन नी जेम युद्ध ने पण प्रभावित करशे। आ समग्र बाबतनो विचार करता भारते आ पगला भर्या छे। एक तरफ गर्मीनो पारो सतत ऊंचे वधी रह्यो छे, तेनी साथे ज पेट्रोल डीजलना भावमां पण सतत वधारो थवाना कारणे सामान्य नागरिकोमां चिंता व्यापी गई छे। गत तारीख 14મી મેના रोज 19 દિવસ पछी पेट्रोलमां 19 પૈસાનો वधारो थयो हतो। त्यारबाद रविवारे फरीथी पेट्रोलमां 33 પૈસા अने डीजलमां 26 પૈસાનો भाव वधारो थता एक अठवाडियामां पेट्रोल 1.61 રૂપિયા ज्यारे डीजल 1.64 રૂપિયા मोंघू थयुं छे। ઉલ્લેખનીય છે કે ગત વર્ષ તારીખ 16 જૂનથી પેટ્રોલ ડીઝલના ભાવ દૈનિક ધોરણે નક્કી થાય છે। બીજી તરફ આંતરરાષ્ટ્રીય સ્તરે કાચા તેલના ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે, ત્યારે પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ભુવનેશ્વર ખાતે આ અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પેટ્રોલ ડીઝલના ભાવ નીચે લાવવા માટે સરકાર જકાતમાં ઘટાડા સહિતના પગલાં વિચારી રહી છે। ઉપરાંત કેરળના કોચીકુંડ જિલ્લામાં નીપા વાયરસથી 3 વ્યક્તિના મૃત્યુ બાદ કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ રાજ્ય સરકારની મદદ માટે રાષ્ટ્રીય રોગ નિયંત્રક નિર્દેશન આપતા સ્થિતિની તપાસ માટે કેન્દ્રીય ટીમ પહોંચી ગઈ છે। નીપા વાયરસથી થનારું સંક્રમણ પ્રાણીઓ દ્વારા માણસમાં ફેલાય છે। આ વાયરસથી ફેલાતી બીમારીમાં મસ્તિષ્કમાં સોજો આવે, તાવ, માથાનો દુખાવો, માનસિક ભ્રમ, કોમાના લક્ષણો જોવા મળે છે। આ વાયરસથી પીડિત વ્યક્તિ 24 થી 48 કલાકમાં કોમામાં જઈ શકે છે, તેનાથી દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે।
નાની નૌકા દ્વારા સમુદ્રના માર્ગે દુનિયાનું ચક્કર લગાવવા નીકળેલ નૌસેનાની જાબાંસ મહિલા અફસરોની ટુકડી આજે ગોવા પરત ફરી છે. રક્ષામંત્રી નિર્મલા સીતારમણે આ અભિયાન દળનું સ્વાગત કર્યું હતું. આઈએનએસ તારીણી ઉપર સવાર લેફ્ટનન્ટ કમાન્ડર વર્તિકા જોશીના નેતૃત્વમાં 6 મહિલા અધિકારીઓના દળને રક્ષામંત્રીએ ગોવાથી 10 સપ્ટેમ્બરે રવાના કર્યું હતું. આ અભિયાનને નાવિકા સાગર પરિક્રમા નામ આપવામાં આવ્યું છે. આ દળમાં લેફ્ટનન્ટ કમાન્ડર પ્રતિભા જામવાલ, પી સ્વાતિ, લેફ્ટનન્ટ એવી વિજયાદેવી, પી ઐશ્વર્યા તથા પાયલ ગુપ્તાનો સમાવેશ થાય છે. આ દળે ઓસ્ટ્રેલિયાના પ્રી મેન્ટલ અને ન્યુઝીલેન્ડના લેટિટન્ટરો પોર્ટ સ્ટેનલીથી કેપટાઉન થઈને અભિયાન પૂરું કર્યું છે. આ દળે 41 દિવસ પ્રશાંત મહાસાગરમાં બેહદ વિપરીત વાતાવરણમાં પસાર કર્યા હતા. આ પ્રથમ અવસર છે કે નૌસેનાના મહિલા અધિકારીઓએ સમુદ્ર માર્ગે વિશ્વ પરિક્રમા પૂરી કરવાનું સાહસિક કાર્ય કર્યું છે. રાજ્યમાં ગેરકાયદે ખનનના પારદર્શી અને સર્વગ્રાહી સર્વેલન્સ માટેની પહેલરૂપે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ડ્રોન સર્વેલન્સ સિસ્ટમનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રાથમિક તબક્કે આ ડ્રોન સર્વેલન્સ સાબરમતી નદી સહિતની મોટી નદીઓમાં ગેરકાયદે રેતી કાઢવાની પ્રવૃત્તિ પર નજર રાખશે. આ તકે મુખ્યમંત્રી જણાવ્યું કે સરકાર પારદર્શિતા અને પ્રજાકીય સંવેદના સાથે કાર્યરત છે. તેની અનુભૂતિ માટે આ ત્રીજું નેત્ર કાર્યરત કરવામાં આવ્યું છે. તેમણે આ પ્રકારની ટેકનોલોજીનો વિવિધ વિભાગોમાં રાજ્યવ્યાપી ઉપયોગ કરવા માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. મુખ્યમંત્રીએ પણ સૂચન કર્યું કે આ ત્રિનેત્ર ડ્રોન ટેકનોલોજીને અન્ય વિભાગો સાથે પણ કનેક્ટ કરી શકાય. તેમણે રાજ્યના ખાણ ખનીજ વિભાગની જિલ્લા કચેરીઓને અને રાજ્ય સ્તરે કમાન્ડ અને કંટ્રોલ તેમજ વિજિલન્સના સિસ્ટમને સઘન બનાવવા હિમાયત કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ઉપરાંત ઉદ્યોગ અગ્રસચિવ મનોજકુમાર દાસ, કમિશનર રૂપવંતસિંહ અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. એના ઉપર અંકુશ મેળવવા ડ્રોન એટલે ત્રિનેત્ર આપણે આજથી લોન્ચ કર્યું છે. આવા વધારાના પણ અલગ અલગ ડ્રોન અલગ અલગ જગ્યાએ લાગશે અને સતત એક વિજિલન્ટ તરીકે જે નદીઓમાં રેતીનું ગેરકાયદેસર ખનન થાય છે એના ઉપર સતત ફરતા રહેશે અને એમાં જે ગેરકાયદેસર ખનન કરે છે ગુનાઓ એના એવિડન્સ પાકા એવિડન્સ એ ભેગા કરી અને પગલાં લેવાનું આજથી નક્કી કર્યું છે. શાપર વેરાવળમાં દલિત યુવાનની ફેક્ટરી માલિકો દ્વારા કરવામાં આવેલી હત્યાના મુદ્દે રાજ્ય સરકારના કાયદામંત્રી પ્રદીપસિંહ જાડેજા અને સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના મંત્રી ઈશ્વરભાઈ પરમારે પત્રકાર પરિષદ યોજી યુવાનના મૃત્યુ મામલે દુઃખની લાગણી વ્યક્ત કરી સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈ રાજ્ય સરકારે 8,35,000 રૂપિયા ચૂકવવાની જાહેરાત કરી છે. ઉપરાંત પરિવારની અન્ય માંગણીઓ પણ પૂર્ણ કરવાની જાહેરાત કરી છે. પોલીસ તંત્ર પાસે આ વિગતો આવતા તાત્કાલિક એનો ગુનો નોંધીને જે લોકોએ આ યુવાન ઉપર હુમલો કર્યો જેના કારણે એ મોત નિપજ્યો છે એને 302 હેઠળ કુલ 5 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે પૈકી 4 લોકોની 302 હેઠળ ધરપકડ કરવામાં આવી છે. આ ગુનાની તપાસ હાલ પોલીસ દ્વારા ચાલુ છે અને આ ગુનાની સાથે સંકળાયેલા જે પણ હશે એ તમામની સામે સંપૂર્ણપણે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. આ એક એમના પરિવાર પર જે આકસ્મિક દુઃખ આવી પડેલ છે એમાં એ પરિવારને આ દુઃખ સહન કરવાની પરમાત્મા શક્તિ આપે અને એમને દિલસોજીનો સંદેશો પણ પાઠવેલ છે અને આવા બનાવમાં રાજ્ય સરકાર દ્વારા સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા એમને 8,25,000 જે સહાય આપવામાં આવે છે તે પૈકી 50% સહાય 4,12,500 રૂપિયાની સહાય એમને તાત્કાલિક ધોરણે ચૂકવી દેવામાં આવશે. બિટકોઇન મામલે હવે શૈલેષ ભટ્ટની ભૂમિકા આવી છે. સીઆઈડી ક્રાઇમમાં શૈલેષ સામે 131 કરોડના બિટકોઇન પડાવી લેવા મામલે સુરત ઝોનમાં ફરિયાદ દાખલ કરાઈ હતી, જેને લઈ આજે સીઆઈડી ક્રાઇમના ડીજીપી આશીષ ભાટિયાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં ડીજીપી શૈલેષ ભટ્ટની સંડોવણી અંગે માહિતી આપવામાં આવી હતી. તેમના જણાવ્યા મુજબ બિટકોઇનમાં ફસાયેલા લોકો સીઆઈડીને ફરિયાદ કરે. શૈલેષ ભટ્ટે ધવલ માવાણીનું અપહરણ કર્યું હતું અને તેની પાસેથી 131 કરોડ રૂપિયાના 2,256 બિટકોઇન પડાવી લીધા હતા.
જેમાં તેણે નિકુંજ ભટ્ટે મદદ કરી હતી. નિકુંજ ભટ્ટ અને અન્ય એકની ધરપકડ કરવામાં આવી છે. શૈલેષ ભટ્ટ ફરાર છે, જ્યારે આ કાંડમાં સામેલ ભૂતપૂર્વ ધારાસભ્ય નલીન કોટડીયા સામે કલમ 70 મુજબ વોરંટ છે અને 3 ટીમ તપાસ કરી રહી છે. આ ઘટનાઓની સાથે અને આ ઘટનાઓની અંદર જેટલા લોકો સંકળાયેલા હતા એ લોકોના સંદર્ભમાં અમારી કાર્યવાહી ચાલે છે. આ પૈકીના કેટલાક લોકો હજી ભારત છોડીને બહારના દેશોની અંદર જતા રહ્યા છે, એની પાસે એને પણ અહીંયા બોલાવીને એના સંદર્ભમાં પણ અમારી એકત્રિત કરવાની વિગતો ચાલે છે. આ કેસ એટલો ઊંડાણવાળો કેસ છે અને અમારી પોલીસ અમારા ઉચ્ચ અધિકારીઓ એનો સંપૂર્ણતઃ અભ્યાસ કરી રહ્યા છે. જ્યાં જરૂર પડી ત્યાં કેન્દ્ર સરકારની એજન્સીઓની પણ અમારા દ્વારા મદદ લેવામાં આવી છે. એટલે કોઈ વિશિષ્ટ પ્રકારનું કોન્સ્પિરન્સી હશે તો એ કોન્સ્પિરન્સીના મૂળ સુધી જઈને જે લોકોએ આ કોન્સ્પિરન્સી કરી છે એ તમામ ઉપર પગલાં લેવામાં આવશે. રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે કેરીના વેપારીઓ પર તવાઈ બોલાવી છે. શહેરના પરાબજાર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ કોમ્પ્લેક્સના સેલરમાં કાયરબારથી કેરી પકવવામાં આવતી હોવાની બાતમી મળતા આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી, જેમાં 2000 કિલો કાર્બાઇડયુક્ત કેરી કબજે કરી તેનો નાશ કર્યો હતો. વેપારીઓ કેરીને પકવવા ચાઇનીઝ કાર્બાઇડનો ઉપયોગ કરતા હતા. આવી 3000 પડીકીઓ પણ કબજે લેવામાં આવી હતી. આ ચાઇનીઝ કાર્બાઇડની પડીકીઓ દિલ્હીથી આવતી હોવાની આરોગ્ય વિભાગે આ બાબતે રાજ્ય સરકારને પણ ધ્યાન દોરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આર્ટિફિશિયલ રેપનર એટલે કે કેમિકલથી પકાવતું કેરીનું એક ગોડાઉન મળેલું છે. જે સ્થળ તપાસ કરતા અંદાજિત 2000થી વધારે કિલો જેટલી કેરી છે કે જે કેસર કેરી છે કે જેમાં આર્ટિફિશિયલ રેપનર એટલે કે કેલ્શિયમ કાર્બાઇડનો ઉપયોગ થાય છે. પરિણામે 2000થી વધારે જેટલો કિલો કેરી અને સાથે સાથે 3000થી વધારે જેટલી જે પડીકી છે કે જે ચાઇનીઝ પડીકી કહેવાય છે એનો અમે સોખડા ડિસ્પોઝલ યાર્ડ સાથે નાશ કરીશું. અમે જે કરીએ છીએ પ્રથમ કાર્યવાહી આવી, એમાં જે સ્થળ ઉપરનો જે જથ્થો છે એમને મોટું આર્થિક નુકસાન થાય છે, સાથે સાથે મીડિયા દ્વારા પણ એમને નુકસાન થાય છે અને સાથે સાથે જે એમની પાસે બાંયધરી પત્રક લઈ બીજી વાર જ્યારે આવું ગુનો કરતો પકડાય તો એમનું કાર્ય છે સીલ કરવાની છે અને સાથે સાથે ફોજદારી પણ કરી છે. પવિત્ર પુરૂષોત્તમ માસ ચાલી રહ્યો છે ત્યારે ભક્તજનો ભક્તિમાં લીન થઈ ગયા છે. સમાજના અભિન્ન અંગ સમાન કિન્નરો પણ મા બહુચરની પૂજા આરાધનામાં લાગી ગયા છે. આ માસ દરમિયાન તેઓ માતાજીનો માંડવો તેમજ ગરબીના કાર્યક્રમો યોજીને માને રાજી કરે છે. તેઓ મા બહુચરનું સ્થાપન કરી વિધિવત પૂજન કરે છે તેમજ મા જ્યોત સ્વરૂપે પાણી ભરેલા ઘટ ઉપર રાખીને શણગારેલી ગરબીમાં સ્થાપિત કરવામાં આવે છે તેમજ તે માથે લઈ ગરબા રમે છે. ત્યારબાદ બીજા દિવસે માની રવાડી ગામમાં ફેરવવામાં આવે છે. માતાજીની પછી ભગવાનની ઉપાસના કરતા હોય તો અમે બી સમાજનું કલ્યાણ થાય એના માટે અમે એક આવો ફંક્શન રાખેલું છે માતાજીનું અને અમે લોકો સમાજના કલ્યાણ માટે આવું ફંક્શનનું માતાજીની ઉપાસના કરી અને માતાજીને રીઝાવીએ છીએ અને સમાજના કલ્યાણ માટે આવું એક ફંક્શન રાખ્યું છે. જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં સવારે યોજાયેલ ચૂંટણીમાં કોંગ્રેસની પેનલનો વિજય થયો છે, જેમાં અશોકભાઈ ચેરમેન પદે, જીવણભાઈ કુંભાવાડા મેનેજિંગ ડિરેક્ટર પદે તેમજ વાઇસ ચેરમેન પદે પ્રવીણસિંહ ઝાલા બિનહરીફ ચૂંટાયા છે. જામનગરમાં ટોક ઓફ ધ ટાઉન બનેલા આ ચૂંટણીમાં વિજેતા થનાર અશોકભાઈ લાલ પૂર્વે વિધાનસભાની ચૂંટણીમાં આરસી ફળદુ સામે હારી ચૂક્યા છે. જીવણભાઈ પૂર્વે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ધર્મેન્દ્રસિંહ જાડેજાની સામે ચૂંટણી હારી ચૂક્યા છે. સર્વાનુમતે બધાઈના સાથ ને સહકારથી આજે ડાયરેક્ટરમાંથી મને ચેરમેન તરીકેની જે જવાબદારી સોંપવામાં આવી છે, આ બેંક ખેડૂતો સાથે સંકળાયેલી છે. ખેડૂતોના લાભ માટે, ખેડૂતોના હિત માટે અને બેંકના કર્મચારીઓના હિત માટે પણ હું હંમેશા મારી ટીમ સાથે કાર્યશીલ રહીશ. ખેડૂતોના પ્રશ્ને અમે હર હંમેશ માટે ખેડૂતોની નાના મોટી કોઈપણ લાંબી મુદતની, મધ્યમ મુદતની કે ક્રોપની લોન હશે એમાં ક્યાંય ખેડૂતોને પરેશાની ન થાય
એના માટે સતત અમારું બોટ તત્પર રહેશે. રાજ્યના સુજલામ સુફલામ જળ અભિયાન હેઠળ નદી નાળાની સફાઈ અને વરસાદી પાણીના સંગ્રહને વધારવાના પ્રયત્નો અંતર્ગત આજે અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલે પૂર્વ અમદાવાદમાં આવેલી ખારીકટ કેનાલમાં થઈ રહેલા ડી શિલ્ટિંગ કામનું નિદર્શન કર્યું હતું. નોંધનીય છે કે પૂર્વ અમદાવાદમાં આવેલી ખારીકટ કેનાલ વર્ષોથી ઔદ્યોગિક પ્રદૂષણ અને ગટરોના પાણીથી ગંદી હોય છે, જેને સાફ કરવા માટે મુખ્યમંત્રી દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સૂચન કરવામાં આવ્યું હતું અને કોર્પોરેશન દ્વારા ધારાસભ્યો, કોર્પોરેટરો, રાજ્ય સરકાર અને સ્થાનિક લોકોના સહયોગથી ખારીકટ કેનાલને સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. શ્રી પરેશ રાવલે પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું કે હવેથી જે કોઈ આ કેનાલને પ્રદૂષિત કરશે તેને સાંખી લેવામાં નહીં આવે અને ઉદ્યોગો દ્વારા થતું પ્રદૂષણ તાત્કાલિક બંધ કરવામાં આવ્યું છે અને સોસાયટી અને વસાહતોનું જે ગટરનું પાણી આવે છે તેના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સરકારને અને ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે, કારણ કે આજે યજ્ઞ શરૂ કર્યો છે, જળ સંચય અભિયાન કે સ્વચ્છતા અભિયાન. પણ ખાસ કરીને આપણા હિન્દુસ્તાન જેવા દેશની અંદર જ્યારે પાણીની બહુ કટોકટી છે, દરેક રાજ્યમાં કોઈક ને કોઈક જગ્યાએ પાણીની કટોકટી છે, ત્યારે જળ સંચય અભિયાન દ્વારા લોકોમાં એક અવેરનેસ લાવવી. વાત ખારીકટ કેનાલની છે તો તમે જોયું હશે કે ઘણો બધો સિલ્ટ, લગભગ લાખેક ટન જેટલો સિલ્ટ કાઢવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યની સાથે કચ્છમાં 1 મેથી શરૂ થયેલા સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત 19 મે 2018 સુધી કચ્છમાં 640 જેટલા જળ સંચયના કામોના રિવાઇઝ પ્લાન મુજબ દરેક તાલુકામાં હાથ ધરાયેલા 523 કામોમાંથી 69 કામો પૂર્ણ કરાય છે, જેમાં અબડાસા તાલુકામાં 52, અંજારમાં 32, ભચાઉમાં 48, ભુજમાં 71, ગાંધીધામમાં 4, માંડવીમાં 48, જ્યારે રાપરમાં 69 જળસંચયના કામોના ધમધમાટ સામે 96 કામો પૂર્ણ કરી દેવામાં આવ્યા છે. ઉપરાંત વન વિભાગના 77 ખાતાકીય કામોના લક્ષ્યાંક સામે 19 પૂર્ણ કરી દેવાયા છે. વોટર હોલ્ડિંગ કેપેસિટી છે જે તળાવોના એ વધશે, એટલે જે તળાવોમાં પહેલા ઓવરફ્લો થતું હતું એ અટકશે અને એ પાણી પણ બચશે. બીજી રીતે જે ખાણેતરુ થાય છે એના કારણે ખરેખર પર્કોલેશન વધશે અને એના કારણે જે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થઈ જવું જોઈએ, ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થશે, એટલે આજુબાજુના વિસ્તારોમાં જે કુવાઓ છે, બોર છે, ત્યાં પણ પાણીનું સ્તર ઊંચું થશે. એટલે એ આખું મેક્રો પ્લાનિંગથી અને વિઝનથી આ સુજલામ સુફલામ જળ અભિયાન ગવર્મેન્ટે અમલમાં મૂક્યું છે, જે ખૂબ સારી બાબત છે. દેશના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિ છે ત્યારે જામનગર જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત હોલમાં રાજીવ ગાંધીની છબીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઉપરાંત 18 વર્ષ પૂર્ણ કરતા મતદાર યાદીમાં જોડાતા યુવક યુવતીઓને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગ્રેસના સાંસદ અને ધારાસભ્ય વિક્રમભાઈ માડમ, શહેર કોંગ્રેસના પ્રમુખ ગિરીશભાઈ, વિરોધ પક્ષના નેતા અલ્તાફભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ 18 વર્ષના યુવાનોનો સન્માનનો કાર્યક્રમ રાખ્યો અને યુવાનોને પ્રેરણા આપી કે તમને આ દેશની અંદર પ્રથમ વખત મતદાનનો અધિકાર આપીને કોંગ્રેસ પાર્ટીએ તમારા ઉપર ભરોસો કર્યો છે કે આ દેશની અંદર યુવાઓ છે એ આ દેશની સરકારો નક્કી કરશે અને આ દેશનો વહીવટ કરશે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ગરમીનો પારો છેલ્લા 10 દિવસથી 42 ડિગ્રીને પાર જોવા મળી રહ્યો છે. ચાલુ વર્ષે રાજકોટ શહેરમાં ગઈકાલે તાપમાનનો પારો સૌથી વધુ 45 ડિગ્રી પહોંચતા રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાની દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ આગામી 1 સપ્તાહ સુધી ગરમીનું પ્રમાણ યથાવત રહેશે. કાળઝાળ ગરમીમાં ડિહાઇડ્રેશન અને ઝાડા ઉલટીના બનાવ ન બને અને લોકો ગરમીનો શિકાર બની બીમારીનો ભોગ ન બને તે માટે મનપા દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે. રાજકોટ મનપાના કમિશનર બંછાનિધિ પાની દ્વારા લોકોને ખાસ અપીલ કરવામાં આવી છે કે બપોરના સમયે બિનજરૂરી ઘરમાંથી બહાર નીકળવાનું ટાળવું, સુતરાઉ અને આછા રંગના કપડાં પહેરવા, તેમજ લીંબુ પાણી અને પ્રવાહી પીવાનું વધુ રાખવું. સાથે જ રાજકોટ મનપા સંચાલિત પ્રદ્યુમ્ન પાર્ક પ્રાણી સંગ્રહાલયમાં પણ પ્રાણીઓને ગરમીને લઈ તકલીફ ન થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
સખત એક ટેમ્પરેચર જે છે એ ગ્રીનલેન્ડ ચોકડીમાં 45 ડિગ્રી જેટલું નોંધાયું હતું અને આખે આખું રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે હાઈવે પ્રોજેક્ટ અંતર્ગત જે 20 જેટલા જગ્યામાં સેન્સર મુકાયું છે એ તમામ સેન્સરમાં લગભગ 43 ડિગ્રીથી 45 ડિગ્રીના અંદર ટેમ્પરેચર નોંધાયું હતું. એટલે પહેલી વખત જ્યારે 45 ડિગ્રી ટેમ્પરેચર નોંધાયું ત્યારે રેડ એલર્ટ ગઈકાલે જાહેર કરવામાં આવ્યું છે. જેટલા પણ શક્યમાં શક્ય એટલું પ્રવાહી લેવું, પાણી, છાશ, પ્રવાહી વસ્તુઓ વધારેમાં વધારે લેવી, ક્યારે પણ ખાલી પેટમાં નહીં રહેવું, કપડાં જેટલું પણ શક્ય બને સુતરાવું અથવા સફેદ કલર અથવા જે છે એ લાઇટ કપડાં પહેરવી. ગરમીથી લોકો પરેશાન છે ત્યારે હજુ 3-4 દિવસ ગરમીમાં વધારો થવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક મનોરમા મોહંતીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં 42-44 ડિગ્રી તાપમાન રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં તાપમાનમાં ઘટાડો થશે નહીં, તેમજ ગુજરાતમાં વરસાદ પણ લગભગ 15 જૂન પછી જ આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશર સિસ્ટમથી ભારતમાં કોઈ અસર થશે નહીં. આ વાવાઝોડું ભારતના કિનારે અથડાવાની સંભાવના નહીવત છે, પરંતુ માછીમારોને ચેતવણી જાહેર કરવામાં આવી છે કે દક્ષિણ પશ્ચિમ સમુદ્ર બાજુ દરિયો ખેડવો નહીં. અભી ફિલહાલ પૂરી ગુજરાત દેખા જાયગા તો ટેમ્પરેચર બઢ રહા હૈ, બઢ ગયા હૈ ઓલરેડી. નોર્થ એન્ટાયર નોર્થ ગુજરાત મેં 42-44 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર રેકોર્ડ હુઆ હૈ. ઓર અભી ફિલહાલ આગે ફોરકાસ્ટ હૈ નોર્થ ગુજરાત રિજિયન મેં 41-44 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર રહેને કા સંભાવના હૈ. ઓર સાઉથ ગુજરાત મેઇન પાર્ટ્સ ઓફ સાઉથ ગુજરાત જૈસે બરોડા ડિસ્ટ્રિક્ટ એન્ડ ઇનલેન્ડ સૌરાષ્ટ્ર જૈસે રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર યે સારે જગાઓ મેં ભી ટેમ્પરેચર 41-43 ડિગ્રી સેલ્સિયસ હોને વાલા હૈ. આઈપીએલની 11મી સિઝનમાં પ્લે ઓફની તસવીર રવિવારે સ્પષ્ટ બની છે. પ્લે ઓફ માટે 4 ટીમનો ક્રમ સ્પષ્ટ થયો છે. ચેન્નાઈ સુપર કિંગ્સે કિંગ્સ 11 પંજાબ પર જીત સાથે ટોચની 4 ટીમ નક્કી થઈ છે. સનરાઇઝર્સ હૈદરાબાદ અને ચેન્નાઈ સુપર કિંગ્સ ટોચની પ્રથમ 2 ટીમ બની છે, જ્યારે કોલકાતા નાઇટ રાઇડર્સ ત્રીજા અને રાજસ્થાન રોયલ્સ ચોથા સ્થાને રહી છે. હવે પ્લે ઓફના ક્વોલિફાયર 1માં હૈદરાબાદ અને ચેન્નાઈ આમને સામને હશે, જ્યારે એલિમિનેટરમાં ત્રીજા અને ચોથા સ્થાન માટે કોલકાતા અને રાજસ્થાન આમને સામને રહેશે. ક્વોલિફાયર 1ની વિજેતા ટીમ ફાઇનલમાં જશે, જ્યારે હારેલ ટીમને વધુ 1 તક મળશે. તે ક્વોલિફાયર 2માં એલિમિનેટરની જીતેલી ટીમ સામે ટકરાશે. આજે મુંબઈ શેરબજારનો સૂચકાંક 25 અંકના ઉછાળા સાથે 34,873 પર ખુલ્યો હતો, જ્યારે નિફ્ટી 20 અંક વધી 10,670 પર ખુલ્યો હતો. બજાર ખુલતાની સાથે સેન્સેક્સમાં 100 અંકોની તેજી જોવા મળી હતી, પરંતુ બપોર બાદ બજારમાં મોટો ઘટાડો થતાં સેન્સેક્સ 200 અંક તૂટ્યો હતો અને નિફ્ટી પણ 10,500ની નીચે પહોંચ્યો હતો. આ ઘટાડાનું કારણ હેવીવેઇટ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, એચડીએફસી બેંક, મારુતિ, એચડીએફસી, સનફાર્મામાં નબળાઈ આવતા બજાર પર તેનું દબાણ વધ્યું હતું. દિવસના અંતે સેન્સેક્સ 232 પોઈન્ટના ઘટાડા સાથે 34,616 પર અને નિફ્ટી 80 પોઈન્ટના ઘટાડા સાથે 10,516 પર બંધ રહ્યો હતો. સામાન્ય માનવી માટે મોદી સરકારની સૌથી મોટી યોજના છે આયુષ્માન ભારત. દેશની 40% વસ્તીને કોઈપણ બીમારીની નિઃશુલ્ક સારવાર માટે નવી મેડિકલ કોલેજ તથા હોસ્પિટલ ખોલીને વધારે ડોક્ટર્સ તૈયાર કરીને આ બાબત શક્ય બનશે. વાસ્તવમાં પીએમની આ મહત્વાકાંક્ષી યોજના પાછળ તેમનો ગુજરાતનો અનુભવ પણ છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય વર્ષોથી ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત સારવાર આપવામાં આવે છે. પ્રસ્તુત છે એક અહેવાલ. મામૃતમ કાર્ડ કી યોજના મિલી ને યે કાર્ડ નહીં હે સર, યે એક જીવન હૈ, ના કોઈ હિન્દુ ના મુસ્લિમ, હર ઇન્સાન કો દિયા જાતા હૈ. યે જો 8 સે 28,000 તક સ્ટન સસ્તા હુઆ હૈ તો કોઈ આમ ઇન્સાન કરા પાયેગા. લડકે કો બોલના પડતા થા હફતે પહેલે કે આજ મેરા ડાયાલિસિસ હૈ, બંદોબસ્ત કર દેના, પર અભી કોઈ ચિંતા નહીં. મહિને કે 30,000 તો મેં કમાઈ લેતી હું. મિસાલ વહી બનતે હૈ જો કુછ અલગ કરતે હૈ. નરેન્દ્ર મોદી ના રૂરા પરતા અપને કોટી કોટી પરમાન તમાર મકાન માના સહકાર આલ્યો અમોના. કોઈ સહારો ન તો અમારે સમજવા બધા ગામના સરપંચ સાહેબ બધા કીધું તમારો મકાન પ્રધાનમંત્રી આવાસ માં કરવી. બહુ અમારે બચ્ચો કી જિંદગી ખરાબ થી, બચ્ચે પડતે નહીં હતે. અગર યે ઘર મિલને સે હમારે બચ્ચે પડેંગે તો હમારે બચ્ચો કા જીવન બનેગા. સરકાર સાર કોઈ ગરીબ માટે હાર કોઈ
पहले योजनाएं बनी थी लेकिन उस पर अमल नहीं हो रहा था। आज जो अमल डाले जा रहे हैं उसकी वजह से दिव्यांगों के लिए एक्सेसिबल सारी सुविधाएं मिल रही है। झड़पती बदला तू इंडिया साकार थता सपना खिलता चेहरा आगळ वधतुं आपणुं न्यू इंडिया। मोदी सरकार नुं रिपोर्ट कार्ड आम आदमी ना शब्दों में जुओ अमारो खास कार्यक्रम चार वर्ष मोदी सरकार 27 मे थी 31 मे सुधी दररोज रात्रे 9 वागे पुनः प्रसारण बीजा दिवसे सवारे 8 वागे।